નમસ્કાર. ધોરણ 12 કોમર્સ, વિષય આંકડાશાસ્ત્ર, ચેપ્ટર નંબર 2 સુરેખ સહસંબંધ. હું મેહુલ સોળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. સ્વાધ્યાય 2.2 દાખલા નંબર 9 રકમમાં ધારે જુદા જુદા 6 શહેરોના લોકોની માથાદીઠ વાર્ષિક આવક અને ભાવ સૂચકાંક વિગત પરથી સહસંબંધાંક મેળવો. શહેર એ, બી, સી, ડી અને ઈએફ માથાદીઠ વાર્ષિક આવક અને ભાવનો સૂચકાંક. તો માથાદીઠ વાર્ષિક આવક છે આપણો એક્સ બનશે અને ભાવનો સૂચકાંક છે આપણો વાય બનશે. તો એક્સ ની અંદર 32,000, 29,000, 40,000, 36,000, 30,000, 39,000. વાય ની અંદર 120, 100, 250, 180, 110 અને 120. સૌપ્રથમ દરેક દાખલાની અંદર જે આપણે પદ આવે છે એ જ કાર્ય કરવાનું. પહેલા એક્સ નું ટોટલ મારીએ તો એક્સ નું ટોટલ આવશે 2,06,000. એ રીતે વાય નું ટોટલ મારીએ તો આવશે 980. ટોટલ માર્યા બાદ પહેલું કાર્ય આપણું x બાર અને y બાર મેળવવાનું. તો x બાર બરાબર સિગ્મા x ના છેદમાં n બરાબર સિગ્મા x આપણી પાસે કેટલું 2,06,000 છેદમાં 6. 1 2 3 4 5 અને 6 છેદમાં 6 તો આવશે x બાર 34,333.33. એ જ રીતે તો જે y બાર બરાબર સિગ્મા y ના છેદમાં n. તો સિગ્મા y કેટલો 980 છેદમાં n કેટલો 6. તો 980 ભાગ્યા 6 તો જવાબ આવશે 163.33. x બાર અને y બાર લખ્યા ત્યાંથી આપણે q સૂત્ર મૂકો એનો ખ્યાલ આવે. તો બંને જવાબ પોઈન્ટમાં છે તો આપણી પાસે બે સૂત્ર xy અને uv. અવલોકનો આપણી પાસે ખૂબ જ મોટા છે તો આપણે ફરજિયાત uv માં જશું. uv ની અંદર જે આપણે આગળના દાખલા ગણ્યા એના કરતાં થોડોક ચેન્જ અહીંયા છે, ધ્યાન આપીએ. તો પહેલા કોલમ બનાવીએ q બરાબર x માઈનસ a. એ જ આપણે કોને ધારીએ તો x ની કોલમમાં સૌથી નાનો જે હોય તો સૌથી નાના કેટલા છે 29,000. તો એને આપણે કેટલા ધાર્યા a 29,000. હવે બાળકો અહીં ધ્યાન આપજો. અહીંયા આપણી પાસે રકમ છે, રકમમાં બધાની પાછળ 3 0 છે. તો આપણે છેદમાં 1000 લઈ લઈએ. 3 0 હશે કારણ કે જે ભાગાકાર થઈ જાય એના કારણે રકમ કેવી થઈ જશે નાની. જ્યારે આપણે સૂત્ર લખાવેલું u બરાબર x - a / c. c એટલે કે એની જે વર્ગ છે સમાન સંખ્યા છે. તો આ સમાન સંખ્યા કેટલી છે 1000. તો આપણે છેદમાં 1000 લીધા. તો અહીં તમારે બાદબાકી આ રીતે થશે 32,000 - 29,000 છેદમાં 1000 એટલે કે ભાગ્યા 1000 તો મળશે તમને 3. 29,000 - 29,000 એટલે થઈ જશે 0 એટલે 0. 40,000 - 29,000 છેદમાં 1000 એટલે જવાબ આવશે 11. 36,000 - 29,000 છેદમાં 1000 એટલે જવાબ આવશે 7. 30,000 - 29,000 ભાગ્યા 1000 એટલે જવાબ આવશે 1. અને 39,000 - 29,000 ભાગ્યા 1000 એટલે જવાબ આવશે 10. આ રીતના કે કોલમ તૈયાર થઈ જાય એટલે ટોટલ માર્ક જવાબ કેટલો આવશે 32. ફરી વખત એ કોને લેવાનો જે સૌથી નાની સંખ્યા છે તે અને બધાની પાછળ 3 0 છે એટલે છેદમાં 1000 લેતા. એ જ રીતે v ની કોલમ તૈયાર કરી v બરાબર y - b / c. તો v કોને લઈએ તો સૌથી નાની સંખ્યા કેટલી છે 100. તો આપણે લીધા 100. ત્યાં પણ જોઈએ તો બધાની પાછળ 1 0 નીકળી જાય છે. છેદમાં આપણે કેટલા લીધા 10. જેથી કરીને આ રકમ કેવી થઈ જશે નાની. તો 120 - 100 છેદમાં 10 એટલે આવશે 2. 100 - 100 એટલે 0. 250 - 100 છેદમાં 10 એટલે આવશે 15. 180 - 100 છેદમાં 10 એટલે આવશે 8. 110 - 100 છેદમાં 10 એટલે આવશે 1. 120 - 100 છેદમાં 10 એટલે આવશે સિગ્મા v બરાબર ટોટલ આવશે કેટલું 38.
ત્યાર પછી આગળ વધીએ. યુવી બરાબર એ રકમમાં 220 છે. યુવી બરાબર 3 દુને 6, 0 ના 0 એટલે 0, 11 ગુણ્યા 15 એટલે 165, 7 અઠા 56, 1 ગુણ્યા 1 એટલે 1, 10 ગુણ્યા 12 એટલે 120. તો સિગ્મા યુવી બરાબર આનો ટોટલ માસ કેટલો હશે? 348. ત્યાર પછી યુ સ્ક્વેર એટલે કે યુ નો કોલમનો સ્ક્વેર જે આપણે કાલે કરતા હતા. 3 નો સ્ક્વેર 9, 0 નો સ્ક્વેર 0, 11 નો સ્ક્વેર 121, 7 નો સ્ક્વેર 49, 1 નો સ્ક્વેર 1, 10 નો સ્ક્વેર 100, 10 નો સ્ક્વેર આવશે 100 એટલે જવાબ આવશે ટોટલ માસ કેટલો હશે? 280. ત્યાર પછી v સ્ક્વેર 2 નો સ્ક્વેર 4, 0 નો સ્ક્વેર 0, 15 નો સ્ક્વેર 225, 8 નો સ્ક્વેર 64, 1 નો સ્ક્વેર 1 અને 12 નો 144. ટોટલ કરશો તો સિગ્મા v સ્ક્વેર બરાબર 438. सूत्र મૂકીએ. r બરાબર n સિગ્મા uv માઈનસ સિગ્મા u સિગ્મા v છેદમાં વર્ગમૂળમાં n સિગ્મા u સ્ક્વેર માઈનસ સિગ્મા u આખાનો સ્ક્વેર ગુણ્યા બીજા વર્ગમૂળમાં n સિગ્મા v સ્ક્વેર માઈનસ સિગ્મા v આખાનો સ્ક્વેર. કિંમત મૂકીએ. n એટલે આપણી કેટલી છે? 6. સિગ્મા uv 348 માઈનસ સિગ્મા u એટલે કે આનો ટોટલ 32, સિગ્મા v એટલે 38, વર્ગમૂળમાં પાછું n એટલે પાછા 6, u સ્ક્વેર એટલે u નો સ્ક્વેર કેટલો? 280 એટલે 280 માઈનસ સિગ્મા u એટલે 32 નો સ્ક્વેર, બીજા વર્ગમૂળની અંદર પાછા n એટલે 6, સિગ્મા v સ્ક્વેર એટલે 438 માઈનસ સિગ્મા v એટલે 38 નો સ્ક્વેર. ઉપરના બંનેનો ગુણાકાર કરીએ તો 20 80, 32 ગુણ્યા 38 1216 છેદમાં વર્ગમૂળમાં 6 ગુણ્યા 280 એટલે 1680 માઈનસ 32 નો સ્ક્વેર 1024 ગુણ્યા 6 ગુણ્યા 438 એટલે 26 28 માઈનસ 38 નો સ્ક્વેર એટલે 1444. તો આગળનું સ્ટેપ આવશે 2080 માઈનસ 1216 એટલે 864 વધશે છેદમાં બંનેની બાદબાકી 656 જે વર્ગમૂળમાં છે. આ બંનેની બાદબાકી આવશે 1184 જે પણ વર્ગમૂળ. હવે આ બંનેનો ગુણાકાર કરશું તો આવશે આપણી પાસે 77 6704 જે વર્ગમૂળમાં છે અને ઉપર આપણી પાસે 864 વધશે. તો 864 ભાગ્યા આનું વર્ગમૂળ 800 આવશે 881.31. તો આ બંનેનો ભાગાકાર આવશે એટલે 0.99 અથવા તમારી પાસે એક જવાબ લખીને તમે એનું અર્થઘટન કરો તો અર્થઘટન શું થાય આપણે લખી શકીએ. સંપૂર્ણ અથવા તમે એ શબ્દ વાપરી શકો આંશિક પ્લસમાં છે એટલે ધન સહસંબંધ. આ દાખલાની અંદર મહત્વનો જે ટોપિક હતો ફરીવાર સમજાવું કે આપણી પાસે જે રકમ x અને y મોટા છે જેના કારણે તમારા u બરાબર x માઈનસ a ના છેદમાં c એ તમે સૌથી નાની સંખ્યા ધારી લેવાની. c કોને લેવો તો બધાની પાછળ 3 0 ઉડી જાય છે એટલે આપણે છેદમાં 1000 લઈ લેવાના. એટલે 32000 માઈનસ 29 છેદમાં 1000 એટલે આખી કોલમ તૈયાર થશે. એ જ રીતે y ની કોલમમાં y માઈનસ b અમે સૌથી નાના આપણી પાસે 100 બધાની પાછળ એક 0 નીકળી જાય છેદમાં આપણે 10 લઈ લેવાના. તો 120 માઈનસ 100 છેદમાં 10 એટલે આખી કોલમ તૈયાર થશે. ખાસ પરીક્ષામાં તમારે જો આ લેવા હોય તો લઈ શકાય, ન લ્યો તો તમારી પાસે જે રકમ આવશે મોટી આવશે જેના કારણે તમારા ગુણાકાર થોડાક મોટા રહેશે. તો તમારી ગણતરીમાં ધ્યાન રાખવું પડે. એટલે ગણતરીમાં સરળતા રહે એ માટે આપણે આ છેદમાં c નો ઉપયોગ કરવો પડે છે. તો જોઈએ સ્વાધ્યાય 2.2 દાખલા નંબર 10 રકમમાં ધ્યાન આપીએ. એક શહેરના કુટુંબમાં વાહન ચલાવવા સભ્યોની સંખ્યા અને તેમનો અઠવાડિયા દીઠ પેટ્રોલનો વપરાશ વચ્ચેનો સંબંધ જાણો. નીચેની માહિતી આપેલી છે. કુટુંબમાં
વાહન ચલાવતા સભ્યોની સંખ્યા જે આપણો x બનશે અને અઠવાડિક પેટ્રોલનો વપરાશ જે આપણો y બનશે. આ માહિતી પરથી કૌટુંબિક વાહન ચલાવતા સભ્યોની સંખ્યા અને અઠવાડિક પેટ્રોલના વપરાશ વચ્ચે સહસંબંધાંક એટલે કે r ની ગણતરી કરો એવું તમને અહીંયા સૂચન છે. તો સૌપ્રથમ x ની કોલમ લખીશું. x 3 5 2 4 3 6 1. y લખીશું 11.5 21 14.5 15.5 7 22.5 અને 10. આ બંને કોલમ લખાઈ ગયા બાદ આપણે પહેલું સ્ટેપ સિગ્મા x અને સિગ્મા y x અને y ની કોલમ શું કરીએ સરવાળો. તો x ની કોલમનો સરવાળો કરશો તો સિગ્મા x બરાબર આવશે 24. એ જ રીતે y ની કોલમનો તમે સરવાળો કરશો તો જવાબ આવશે 102. એ કાર્ય પૂરું થાય એટલે આપણું બીજું સ્ટેપ x બાર અને y બાર ની ગણતરી કરવાની. તો x બાર બરાબર સિગ્મા x ના છેદમાં n. તો સિગ્મા x કેટલો 24 n 1 2 3 4 5 6 અને 7 7 24 ભાગ્યા 7 એટલે જવાબ આવશે 3.43. એ જ રીતે y બાર બરાબર સિગ્મા y ના છેદમાં n. સિગ્મા y એટલે 102 છેદમાં 7 બરાબર 14.57. x બાર અને y બાર બંને મળી ગયા. બંને પોઈન્ટમાં હોવાથી પૂર્ણાંક નથી તો આપણે xy વાળી અથવા uv વાળી રીતનો ઉપયોગ કરશું. પણ જ્યારે દાખલામાં x અને y માં કોઈ પોઈન્ટ હોય તો તમારે પહેલી પ્રાયોરિટી xy વાળી રીતના આપવાની. તો આપણે xy વાળી રીતનો ઉપયોગ કરશું. તો xy વાળી રીતનો ઉપયોગ કરવા માટે આપણે આગળના દાખલામાં જોયેલું છે કે xy વાળી રીત માટે આપણે ત્રણ કોલમ તૈયાર કરવી પડે xy x2 અને y2. તો આપણે ત્રણ કોલમ તૈયાર કરશું xy x2 અને y2. તો પહેલા લખીએ xy એટલે કે બંનેનો ગુણાકાર 3 ગુણ્યા 11.5 એટલે 34.5 5 ગુણ્યા 21 એટલે 105 2 ગુણ્યા 14.5 29 4 ગુણ્યા 15.5 એટલે 62 3 ગુણ્યા 7 એટલે 21 6 ગુણ્યા 22.5 એટલે 132 1 ગુણ્યા 10 એટલે 10. આ કોલમ થઈ જાય તેનો ટોટલ માર્ક્સ તો આવશે સિગ્મા xy બરાબર 396.5. ત્યાર પછી x2 એટલે x ની કોલમનો વર્ગ કરવાનો. 3 નો સ્ક્વેર 9 5 નો સ્ક્વેર 25 2 નો સ્ક્વેર 4 4 નો સ્ક્વેર 16 3 નો સ્ક્વેર 9 6 નો સ્ક્વેર 36 1 નો સ્ક્વેર 1. આનો ટોટલ માર્ક્સ 100 એટલે ટોટલ આવશે કે 100. એટલે બે કોલમ પૂરી. ત્યાર પછી આપણે y2 માં y ની કોલમનો આપણે વર્ગ કરવાનો છે. તો 34.5 નો વર્ગ કરશું તો 132.25 સોરી 11.5 નો વર્ગ કરશું એટલે 132.25 21 નો વર્ગ કરશું એટલે 441 14.5 નો 210.25 15.5 નો 240.25 7 નો 49 22.5 નો 506.25 અને 10 નો સ્ક્વેર કેટલો આવશે 100. આખી કોલમ પૂર્ણ થઈ ગયા પછી ટોટલ માર્ક્સ શું થશે 16 ત્રણેય કોલમ પૂર્ણ થઈ ગયા બાદ આપણે સહસંબંધાંક એટલે કે r નું સૂત્ર મૂકશું. તો r નું સૂત્ર r બરાબર n સિગ્મા xy માઈનસ સિગ્મા x ગુણ્યા સિગ્મા y છેદમાં વર્ગમૂળમાં n સિગ્મા x2 માઈનસ સિગ્મા x આખાનો સ્ક્વેર ગુણ્યા બીજા વર્ગમૂળમાં n સિગ્મા y2 માઈનસ સિગ્મા y આખાનો સ્ક્વેર. તો n એટલે 7 ગુણ્યા 396.5 7 ગુણ્યા 396.5 કરશો. ત્યાર પછી સિગ્મા x કેટલો 24 સિગ્મા y કેટલો 102 છેદમાં n પાછો 7 સિગ્મા x2 100 માઈનસ સિગ્મા x 24 નો સ્ક્વેર. બીજા વર્ગમૂળમાં n એટલે 7 સિગ્મા y2 179 માઈનસ સિગ્મા y એટલે કે 102 નો સ્ક્વેર. તો આગળ વધીએ. આ બંનેનો ગુણાકાર 7 ગુણ્યા 396.5 નો ગુણાકાર આવશે 27.75.5
માઇનસ આ બંનેમાં ગુણાકાર 24 * 102 આવશે 24 48 છેદમાં 7 * 100 આવશે 700 માઇનસ 24 નો સ્ક્વેર 576 7 * 16 79 તેનો જવાબ આવશે 11753 માઇનસ 102 નો સ્ક્વેર 10404 આગળ વધીએ તો ઉપરની બાદબાકી કરશો તો જવાબ આવશે 327.5 છેદમાં આ બંનેનો ગુણાકાર બાદબાકી કરશો તો વર્ગમૂળમાં આવશે 124 આ બંને પદની બાદબાકી કરશો તો વર્ગમૂળમાં આવશે 1350 ઉપરનો પદ અંદર રાખીએ 327.5 છેદમાં આ બંનેનો ગુણાકાર વર્ગમૂળમાં લખીએ 16 72 76 તો હવે વર્ગમૂળમાં લખ્યા બાદ પદનું વર્ગમૂળ કાઢીએ તો 327.5 ભાગ્યા 408.99 નો ભાગાકાર કરશો તો r બરાબર 0.80 જવાબ છે એકની નજીક છે અને ધન છે તો લખી શકાય આંશિક ધન સહસંબંધ જો અર્થઘટન લખાય તો શું લખાય આંશિક ધન સહસંબંધ વિદ્યાર્થી મિત્રો જ્યારે તમને રકમમાં x અને y પોઈન્ટમાં હોય ત્યારે પહેલી પ્રાયોરિટી તમારે x વાળી રીતે આપી જેથી કરીને ગણતરીમાં તમને સરળતા રહે આ જ દાખલાને તમે uv વાળી રીતથી પણ ગણી શકો બંનેમાં જવાબ સરખા આવવાનો કોઈ ચેન્જ રહેતો નથી તો જોઈએ સ્વાધ્યાય 2.2 દાખલા નંબર 11 રકમ ધ્યાન આપીએ એક ગ્રામ્ય વિસ્તારમાં ખાતરના વપરાશ અને મકાઈની ઉપજ વચ્ચેનો સંબંધ જાણવા નીચે મુજબની માહિતી એકઠી કરવામાં આવી હતી જેમાં ખાતરનો વપરાશ એ આપણો x બનશે હેક્ટર દીઠ મકાઈની ઉપજ એ આપણો y બનશે આ માહિતી પરથી ખાતરના વપરાશ અને મકાઈની ઉપજ વચ્ચે સહસંબંધાંક એટલે કે r મેળવો તો સૌપ્રથમ x ની કોલમ લખીએ x 1.5 2.1 0.9 1.8 1.1 1.2 y ની કોલમ લખીએ 60 95 50 75 45 75 બંને કોલમ લખાઈ ગયા બાદ આપણું પહેલું સ્ટેપ બંને કોલમ ટોટલ મારીએ કે સિગ્મા x નું ટોટલ મારશું આપણે તો આવશે 8.6 એ જ રીતે સિગ્મા y નું ટોટલ મારશું તો આવશે 400 બંને ટોટલ આવી ગયા બાદ આપણે બીજું સ્ટેપ x બાર અને y બાર ની ગણતરી કરીએ તો x બાર બરાબર સિગ્મા x ના છેદમાં n સિગ્મા x 8.6 જે આપણે અહીં લેવા n 1 2 3 4 5 6 છેદમાં 6 તો 8.6 ભાગ્યા 6 એટલે 1.43 એ જ રીતે y બાર બરાબર સિગ્મા y ના છેદમાં n તો સિગ્મા y આપણી પાસે કેટલો છે 400 n આપણો કેટલો છે 6 તો જવાબ આવશે 66.67 x બાર અને y બાર મળી ગયા બાદ આપણે કયા સૂત્રનો ઉપયોગ કરવો તેનો ખ્યાલ આવશે બંને જવાબ પોઈન્ટમાં છે અને અવલોકનો પણ નાના છે એકમાં અને એકમાં મોટા છે તો આ ધારો તમે x વાળી રીત પણ થાય અને u વાળી રીત પણ થાય પણ જ્યારે પોઈન્ટ હોય ત્યારે પહેલી પ્રાયોરિટી x વાળીને આપવી જેથી કરી ગણતરીમાં સરળતા રહે અને u વાળીમાં તમને થોડું વધારે ધારવામાં થોડું ધ્યાન રાખવું પડશે તો xy x2 અને y2 એટલે આપણે xy વાળા સૂત્રનો ઉપયોગ કરશું એટલે આપણે ત્રણ કોલમ બનાવવી પડશે xy x2 અને y2 તો xy ની કોલમ બનાવી તો 1.5 ગુણ્યા 60 એટલે કેટલા આવશે 90 2.1 ગુણ્યા 55 એટલે 199.5 0.9 ગુણ્યા 50 એટલે 45 1.8 ગુણ્યા 75 એટલે 135 1.1 ગુણ્યા 45 49.5 1.2 ગુણ્યા 75 એટલે આવશે 90 ત્યાર પછી x સ્ક્વેર ની કોલમ તૈયાર કરીએ તો sin x સ્ક્વેર એટલે કે 1.5 નો સ્ક્વેર એટલે વર્ગ 2.25 2.1 નો સ્ક્વેર 4.41 0.9 નો સ્ક્વેર 0.81 1.8 નો સ્ક્વેર 3.24 1.1 નો સ્ક્વેર 0.21
1.2 નો સ્ક્વેર 1.44. આ જ રીતે આપણે y સ્ક્વેરની કોલમ તૈયાર કરીએ તો 60 નો સ્ક્વેર 3600, 55 નો સ્ક્વેર 9025, 50 નો સ્ક્વેર 2500, 75 નો સ્ક્વેર 5625, 45 નો સ્ક્વેર 2025, 75 નો સ્ક્વેર 5625. આનું તમે ટોટલ વાંચશો પહેલી કોલમ તો 609, સ્ક્વેરનું ટોટલ વાંચશો તો 13.36 અને સિગ્મા y સ્ક્વેર ટોટલ આવશે 28400. આ ત્રણેય કોલમ થઈ ગયા બાદ અને આપણે r નું એટલે કે સહસંબંધનું xy વાળું સૂત્ર લખીએ તો r બરાબર n સિગ્મા xy માઈનસ સિગ્મા x ગુણ્યા સિગ્મા y છેદમાં વર્ગમૂળમાં n સિગ્મા x સ્ક્વેર માઈનસ સિગ્મા x આખાનો સ્ક્વેર ગુણ્યા બીજા વર્ગમૂળમાં n સિગ્મા y સ્ક્વેર માઈનસ સિગ્મા y આખાનો સ્ક્વેર. તો આગળ વધીએ. n એટલે આપણી પાસે 6 સિગ્મા xy 609 એટલે 6 ગુણ્યા 609 માઈનસ સિગ્મા x અને સિગ્મા y. તો સિગ્મા x કેટલો 8.6 અને સિગ્મા y કેટલો 400. તો 8.6 ગુણ્યા 400 છેદમાં n પાછો 6 x સ્ક્વેર એટલે 13.36 જે આપણે અહીંથી લેવો માઈનસ સિગ્મા x કે જે આપણી પાસે 8.6 એનો આખાનો સ્ક્વેર ગુણ્યા n પાછો કેટલો લેવાનો 6 ગુણ્યા y સ્ક્વેર એટલે કેટલો હશે 28400 માઈનસ સિગ્મા y એટલે 400 નો સ્ક્વેર. નીચેના પદમાં જઈએ તો 6 ગુણ્યા 609 એટલે તમારી પાસે આવશે 3654 માઈનસ 8.6 ગુણ્યા 400 એટલે આવશે 3440 છેદમાં 6 ગુણ્યા 13.36 તો આવશે 80.16 માઈનસ 8.6 નો સ્ક્વેર એટલે કે નો વર્ગ 73.96. બીજા વર્ગમાં આ બંનેનો ગુણાકાર કરીએ 6 ગુણ્યા 28400 તો આવશે 170,400 માઈનસ 400 નો સ્ક્વેર 1,60,000. ઉપરના બંનેની બાદબાકી કરશું તો આવશે 214 છેદમાં આ બંનેની બાદબાકી કરશો તો આવશે 6.2 ગુણ્યા આ બંનેની તમે બાદબાકી કરશો તો 10,400. આ બંને વર્ગમૂળમાં છે એનો ગુણાકાર કરીએ હવે તો 214 એમ રાખીએ છેદમાં વર્ગમૂળમાં જે છે એનો ગુણાકાર કરીએ તો 64,480. તો 64,480 નો વર્ગમૂળ કાઢશું તો 253.93. તો 214 ભાગ્યા 253.93 કરશો તો જવાબ આવશે 0.84. 0.84. તો અહીંયા તમે જોઈ શકો છો આનું અર્થઘટન લખવાનું થાય તો આપણે અર્થઘટન કઈ લખી શકીએ કે જવાબ આપને પ્લસમાં છે તો અર્થઘટનમાં આપણે લખી શકીએ આંશિક ધન સહસંબંધ. એટલે કે જ્યારે વિદ્યાર્થી મિત્રો આપણે x અને y પોઈન્ટમાં હોય ત્યારે તમારે x અને y એટલે કે રકમ તમારી પોઈન્ટમાં હોય ત્યારે પહેલી પ્રાયોરિટી xy વાળી રીતને આપવી જેથી દાખલામાં સરળતા રહેશે. તો વિદ્યાર્થી મિત્રો હવે પછીનો જે ટૉપિક છે તે આપણે નેક્સ્ટ પીરિયડમાં જોઈશું. ત્યાં સુધી થેન્ક યુ, ગુડ બાય.